Hello everyone, welcome back to my channel. I am UrviJoshi and today we are going to discuss about Emma by Jane Austen. This content belongs to British novel or same for students, paper number core elective English 204. So first of all we will talk about Jane Austen, then about the main characters, followed by the summary and MCQs from this novel. So without any further delay, let's move on to the video. Jane Austen. She is born in 16 December 1775 and she was dead on 18 July 1817. The birthplace of her is Hampshire, England, and the notable works are Pride and Prejudice 1813, Sense and Sensibility 1811, Emma 1816, Mansfield Park 1814, Northanger Abbey 1880, Pursuit 1880. There is also another novel name is Sandiction, but she died before its completion, so it is a half-written novel. Now about the main characters. જનરલી મેઇન ઇંગ્લિશની અંદર તમને જોન એસ્ટન વિશે વધારે કંઈ નહીં પૂછે, બટ આ માહિતી તમે તમારા લોંગ ક્વેશ્ચનના ઇન્ટ્રોડક્શનમાં યુઝ કરી શકો છો ટુ સ્કોર મોર માર્ક્સ. મેઇન કેરેક્ટર્સ એમા વુડહાઉસ. તો આપણી નોવેલ જે છે એની પ્રોટેગોનિસ્ટ ઓર અ મેઇન કેરેક્ટર ઓર અ હિરોઈન in other words is Emma. She is a sister of Isabella Knightley and Mr. Woodhouse daughter. She is a beautiful young smart and rich lady at the age of 21. 21 વર્ષની છે. આ તમને MCQમાં આવી શકે એવું છે કે કેટલા વર્ષની છે. She has lost her mother at a very young age and that's why her governess brought up her. The name of her governess is Miss Taylor. George Knightley, another important character of this novel, he is a brother-in-law of Emma's sister, so indirectly or directly he is a brother-in-law of Emma. He is 37-year old and he is a handsome, smart and witty man. Jane Fairfax, a friend of Emma. She is a young, beautiful lady. She has lost her parents in her childhood. So she was educated by her father's friend and she do a governor's job. Governors નો મતલબ થશે આયા, જે બાળકોની દેખભાલ કરતું હોય. એના પછી છે ફ્રેન્ક ચર્ચિલ. સો સન ઓફ મિસ્ટર વેસ્ટન. મિસ્ટર વેસ્ટન જે છે, આપણી જ્યારે નોવેલની શરૂઆત થશે ત્યારે મિસ્ટર વેસ્ટન અને મિસ ટેલર આ બંનેની વેડિંગ સેરેમની, નોટ અ વેડિંગ એનિવર્સરી બટ વેડિંગ સેરેમની હજી કમ્પ્લીટ થઈ હશે. મતલબ એને વેડિંગ સેરેમનીમાં આ લોકો બધા હાજર હશે અને ત્યારથી પછી આ મેચ મેકિંગનું કાર્યક્રમ શરૂ થઈ જશે. સો મિસ્ટર વેસ્ટન જે છે એનો લીગલ ઓર છોકરો છે જેનું નામ છે ફ્રેન્ક ચર્ચિલ. બટ ફ્રેન્ક ચર્ચિલ જે છે એને મિસ્ટર વેસ્ટનના ભાઈએ અડોપ્ટ કર્યું છે અને એટલે એનું સરનેમ ચર્ચિલ છે. આંટ અને અંકલ પાસે એ રહેતું હશે. સો ફ્રેન્કના અંકલ છે એની સરનેમ છે ચર્ચિલ અને અડોપ્ટેડ ચાઇલ્ડ છે એટલે એની સરનેમ ચર્ચિલ યુઝ કરે છે, લગાવે છે. સો હી વોઝ અડોપ્ટેડ બાય મિસ્ટર એન્ડ મિસિસ ચર્ચિલ, uncle of Frank, and he is live in London with his aunt and came here to meet his father for 2 weeks. Harriet Smith, friend of Emma, અને આ નોવેલનું બીજું એક સેન્ટ્રલ કેરેક્ટર, કારણ કે આની લાઈફને સેટલ કરવા માટે કરીને જ એમાં આખી નોવેલમાં ભાગદોડ કરતી તમને જોવા મળશે. ફ્રેન્ડ છે એમાંની પુઅર ક્લાસને બિલોંગ કરે છે અને પોતાના મેરેજ માટે મુહૂર્તો શોધી રહી છે. મિસ્ટર રોબર્ટ માર્ટિન, જેની સાથે હેરીએટ સ્મિથના મેરેજ થવાના હોય છે બટ એમાં એને મિસમેચ કરી દેશે, મિસગાઈડ કરી દેશે.
with whom Harriet wants to marry. He is smart, hard working and belongs to a farmer family. અને એ ફાર્મરનો છોકરો હોય છે, દેટ્સ વાય એમાં એને લાઈક નથી કરતી. નાવ another character is Mr. Elton and Mrs. Elton, Augusta Elton. She is a rich and mannerless girl. ઓકે, તો ઘણા કેરેક્ટર છે આના સિવાય પણ આટલા કેરેક્ટર આપણા નોવેલને ઇઝીલી આપણે સમજી જશું. નાવ આ જે કેરેક્ટર છે એના પર આપણી આખી નોવેલ ડિપેન્ડન્ટ છે. સો આ માઇન્ડ મેપ્સ છે ફોર કેરેક્ટર્સ જેને આપણે ઇઝીલી યાદ રાખી શકીએ. એમાં આપણી હિરોઈન જ્યોર્જ નાઇટલી, અનધર ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર. ગવર્નસ છે જેનું નામ છે મિસ ટેલર, જેણે એમાંને મોટું કર્યું છે. મિસ્ટર વેસ્ટન, જેની સાથે એમના મેરેજ થયા છે. મિસ્ટર વેસ્ટન જે ફ્રેન્ક ચર્ચિલના ફાધર પણ છે. હેરિયટ સ્મિથ એન્ડ મિસ્ટર રોબર્ટ માર્ટિન. હેરિયટ સ્મિથ એક પુઅર ગર્લ છે અને પોતાના મેરેજ માટે મૂર્તિઓ શોધે છે. મિસ્ટર રોબર્ટ માર્ટિન એ એના માટે પરફેક્ટ મૂર્તિઓ છે. મિસ્ટર એલ્ટન એન્ડ મિસિસ એલ્ટન. મિસ્ટર એલ્ટન એક રીચ છોકરો છે અને હેન્ડસમ છે. એના મેરેજ એટ લાસ્ટ મિસિસ એલ્ટનથી થશે. જેન ફેરફેક્સ જે નોબલ લેડી છે, બ્યુટીફુલ છે અને ગવર્નસની જોબ કરે છે. ફ્રેન્ક ચર્ચિલ એક રીચ છોકરો છે, એના અંકલ અને આંટી સાથે રહે છે અને 2 વીક માટે કરીને લંડન આવેલો છે. તો આટલા છે આપણા કેરેક્ટર્સ. શરૂઆત થાય છે એમાં વુડ હાઉસથી. એમાં જે છે એના ફાધર સાથે રહે છે અને રિસન્ટલી એને એક મેરેજ કરાવ્યા છે અને એ છે ગવર્નસ એટલે મિસ ટેલર અને વેસ્ટનના. અને આ બંનેને એણે ફર્સ્ટ મિટિંગ કરાવી હતી અને હવે એ બંને હેપીલી મેરિડ છે. અને એનું થાય છે કે આ બંને જણા એકબીજા સાથે પરફેક્ટ બેસી ગયા છે. એનું રીઝન એમાં પોતે છે અને એ આ મેચ મેકિંગનું કાર્ય બહુ ઇઝી રીતે કરી શકે છે. આખી નોવેલની અંદર જેટલી પણ પ્રોબ્લેમ્સ ઊભી થશે એ આના મેચ મેકિંગના કારણે થશે. નાવ મેચ મેકિંગ મીન્સ મેરેજ કરાવવા. ઓકે, સો આ શાદી.com છે ચલતી ફિરતી. તો આના જ મેરેજમાં એ હેરિયટને મળશે. હેરિયટ પોતાના મેરેજ માટે એક સુટેબલ લાઈફ પાર્ટનર શોધી રહી હશે અને એને મળશે મિસ્ટર રોબર્ટ માર્ટિન. હવે એમાં જે છે એ આનો બ્રેઇન વોશ કરી દેશે કે તારા જેવી છોકરી છે ને એને તો હાઈફાઈ છોકરો મળવો જોઈએ, આ તો ફાર્મરનો છોકરો છે. સો યુ ડિઝર્વ મચ મોર એડ્યુકેટેડ ઓર વેરી રીચ મેન. એટલે હેરિયટ એની વાતમાં આવી જાય છે. એના પછી આગળ જતાં થાય છે એવું કે એલ્ટનને મળે છે એમાં. એટલે એ હેરિયટ માટે કરીને વિચારે છે કે મિસ્ટર એલ્ટન પરફેક્ટ છે. એટલે આ બંનેને એ ક્યાંક ને ક્યાંક સાથે લાવવાની કોશિશ કરી રહી હોય છે. આ કોશિશની અંદર મિસ્ટર એલ્ટન છે એ એમાંને લાઈક કરવાનું ચાલુ કરી દેશે. હવે એક એવું સમય આવશે જ્યારે એમાં આ બંનેની ડેટ પ્લાનિંગ કરશે ત્યારે મિસ્ટર એલ્ટન છે એ એમાંને પ્રપોઝ કરશે અને હેરિયટનું દિલ તૂટી જશે. અને પછી એમાં નક્કી કરી દેશે કે હવે આજ પછીથી આવું મેચ મેકિંગનું કામ નહીં કરે. હેરિયટ બહુ બેડલી ઇન્સલ્ટેડ ફીલ કરશે અને હર્ટ થઈ જશે. હવે આ સમયગાળા દરમિયાન મિસ્ટર એલ્ટન જે છે આના સાથે બહુ મિસબિહેવ કરશે, આની બહુ ઇન્સલ્ટ કરશે. અને જ્યોર્જ નાઇટલી છે એક હમ્બલ ઓર જેન્ટલમેન છે એટલે એ આને હેરિયટ સ્મિથને સારી રીતે સપોર્ટ કરશે. હવે મિસ્ટર એલ્ટન છે એ મિસિસ એલ્ટન સાથે સેટ થઈ ગયા છે. હેરિયટ પડી ગઈ એકલી. એ જ સમયગાળા દરમિયાન ફ્રેન્ચ ચર્ચિલ એમના લાઈફમાં આવે છે અને જેન ફેરીફ્રેક્સ આવે છે. જેન ગવર્નસની જોબ કરે છે કારણ કે ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાંથી ગુજરી રહી છે અને ફ્રેન્ચ ચર્ચિલ જે છે એ એને જોબ શોધી દેવામાં મદદ કરે છે. હવે એમાં એવી છે કે જે બધાના મેરેજ કરાવે છે બટ એને પોતાને મેરેજ કરવા નથી હોતા. બટ ફ્રેન્ક ચર્ચિલ એટલો ચાર્મિંગ છે કે ક્યારેક એને જોઈને બહેકી જાય છે એમાં. તો હવે એમાં એવું વિચારે છે કે મેં હેરિયટ સાથે ખોટું કર્યું તો ચાલો હું આ બંને જણાને મળાવી દઉં તો આ બિચારીનું કામ થઈ જાય. તો જ્યોર્જ નાઇટલી અને એના ફાધર બંને એને વોર્ન કરે છે અગેન એન્ડ અગેન કે તું આવું કામ કરવાનું બંધ કરી દે, કોક દી બહુ મોંઘું પડશે તને આ. બટ એ માનતી નથી. અને ગવર્નસ જે છે એની જ્યારે વાત કરે છે ત્યારે એવું કહે છે કે ના જે પ્રમાણે ફ્રેન્ચ ચર્ચિલ ની ઉઠબેસ છે ને એમાં સાથે કે પછી એ પ્રમાણે મને એવું લાગતું નથી કે આ જેનને લાઈક કરતું હોય. પણ જ્યોર્જ નાઇટલી કહે છે કે તું આની સાથે આની જોડી ન બનાવજે કેમ કે આ બંનેનું સિક્રેટલી અફેર ચાલે છે, આઈ એમ શ્યોર. તો જ્યોર્જ નાઇટલીની વાતને એ કાઢી મૂકે છે હસીમાં. અને થાય છે એવું કે આ બંને જણા સિક્રેટલી એંગેજમેન્ટ કરી આવશે અને પછી આવીને એના ફાધરને કહેશે મતલબ કે
મિસ્ટર એન્ડ મિસિસ ફ્રેન્ચ ચર્ચિલને કહે છે આવીને, એના અંકલ અને આંટીને. એટલે એ સદમામાં એના આંટી જે છે મિસિસ ચર્ચિલ એ એક્સપાયર થઈ જશે, ગુજરી જશે. એટલે પછી આ બંને વચ્ચે ઝઘડો થઈ જશે અને આ પાછી એની ગવર્નન્સની જોબ પર ચાલી જશે અને આ એના અંકલ સાથે રહેશે, એને સંભાળશે, એને કન્વિન્સ કરશે અને માની જશે. એટલે આ બંને જણા પાછા એનું રિયુનિયન થઈ જશે. હવે એવું થાય છે કે આ બધું જ્યારે ચાલતું હોય છે ત્યારે હેરિયટ છે ને એને એવું થાય છે કે બધા સેટ થઈ જાય છે પણ હું જ એક સેટ થઈ ગઈ છું, એકલી રહી ગઈ છું. તો જ્યોર્જ નાઇટલી એને ઓલવેઝ દિલાસા આપતા હોય છે. એટલે આ એને લાઇક કરવાનું સ્ટાર્ટ કરી દે છે અને એને એવું થાય છે કે વહેલું મોડું જ્યોર્જ નાઇટલી મને પ્રપોઝ કરશે. બટ ઓન ધ અધર હેન્ડ એમાને એવું થાય છે કે એ જ્યોર્જ નાઇટલીને પસંદ કરવા લાગી છે. હવે એમાંને એવું થાય છે હું કયા મોઢે એને કહું કે હું તને લાઇક કરું છું. તો એ કમ્પ્લીટલી કન્ફ્યુઝ હોય છે. ત્યારે એને ગવર્નન્સને આવીને કહે છે કે હવે હું શું કરું એમ, તને શું લાગે છે જ્યોર્જ નાઇટલી માટે કરીને કોણ સુટેબલ પાર્ટનર હશે. તો એ ક્યાંક ને ક્યાંક એવું વિચારે છે કે એની ગવર્નન્સ એમ કહે છે કે યુ સ્ટુપિડ. બટ એવું નથી કહેતી, એમ કહે છે કે હેરિયટ અને જ્યોર્જ નાઇટલી છે ને એ બંને એકબીજા માટે પરફેક્ટ છે. તે તરત ના પાડી દે છે કે ના ના એવું નથી, કે તમને ખબર નથી, હેરિયટનું સ્ટાન્ડર્ડ ને આનું સ્ટાન્ડર્ડ તો બહુ અલગ છે. એવી રીતે કરે છે. પણ થાય છે એવું કે આ બધી કન્ફ્યુઝનની અંદર જ્યોર્જ નાઇટલી જે છે એ એમાને પ્રપોઝ કરે છે. આ તરત હા પાડી દે છે અને હેરિયટ એ પાછી રોબર્ટ માર્ટિન પાસે ચાલી જાય છે અને આપણી સ્ટોરી અહીં એન્ડ થઈ જાય છે. તો આપણા પાસે 1 2 3 4 5 કપલ છે. ઓકે, યસ, અને 6 મિસ્ટર એન્ડ મિસિસ ચર્ચિલ એમને ગણો તો આપણા પાસે ટોટલ 6 કપલ્સ છે. ઓકે, એમા એન્ડ જ્યોર્જ નાઇટલી, ગવર્નર્સ મતલબ મિસ ટેલર એન્ડ મિસ્ટર વેસ્ટન, હેરિયટ સ્મિથ, મિસ્ટર રોબર્ટ માર્ટિન, મિસ્ટર એન્ડ મિસિસ એલ્ટન, જેન ફેરફ્રેક્સ એન્ડ ફ્રેન્ક ચર્ચિલ, મિસ્ટર એન્ડ મિસિસ ચર્ચિલ. ઓકે, તો આ છે આપણી સ્ટોરી. અને આ સ્ટોરીને મેં અહીં વર્ડમાં ઇલોબરેટ કરી છે અને આ વસ્તુને મેં આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક મૂકેલી છે PDF નોટ્સની, તમે ત્યાંથી લઈ લેજો. યસ, એને ગવર્નન્સ નેમ મિસ ટેલર. સો આઈ હોપ કે તમને સમજાઈ ગઈ હશે આ સ્ટોરી. Okay, so story begins with a young, beautiful and rich girl, Emma Woodhouse, who lives with her father, Mr. Woodhouse. Though she lost her mother at a very young age, she was brought up by her governess named Miss Taylor. She has an elder sister named Isabella Knightley, જે ક્યાંય appear નહીં થાય. Emma, who has a misconception about perfect matchmaking, she made her governess and Mr. Weston. They both are happily with each other, and now she has a confidence about matchmaking. Though her friend George and her father warned her again and again for her matchmaking, but she didn't listen to any one of them. She met with her friend Miss Harriet, who is a poor middle class girl, wanted to marry a Mr. Robert Martin, but Emma misguided her because she didn't like Mr. Martin. She convinced her to select someone from a noble class. As the novel proceeded, Mr. Elton entered in the novel. Emma wanted to make his pair with Harriet, though she was completely unknown that Mr. Elton liked her. So when she was set a meeting with Harriet and Mr. Elton proposed her. To see this, Harriet's heart completely broken. On the other side, Emma is also upset. At this point of time, she decided to leave this matchmaking because she considered herself guilty for Harriet's feeling. Well, there is also another friend of Emma, and she is Jane Fairfax. She is a beautiful young girl and she is living with her aunt after death of her parents. આના parents નાનપણમાં જ ગુજરી ગયા હશે. She is going through some financial issues, and that's why she wanted to do a job. For that, Frank Churchill helped her. She was doing a job of governess. Though Emma don't want to marry anyone, but whenever she Mr. Churchill, somehow she wants to marry him. But she doesn't feel anything for him. Okay, someone nahi, but sometime. But sometimes she doesn't feel anything for him. So she was so confused, and now she decided to make his pair with her poor friend Harriet.
મીન્સ કે એ હેરિયટ માટે કરીને ક્યાંક ને ક્યાંક કંઈક ફીલ કરતી હોય છે, પણ એને એવું થાય છે કે મેં જે કર્યું છે એ ખોટું છે, તો હેરિયટ માટે મારે આને કુરબાન કરી દેવું પડશે. સી ઇઝ સેડ because of her, and so George Knightley behaves very well with Harriet. Some side Mr. Elton insults her, so somehow Harriet start liking him. Liking him કોને લાઈક કરવાનું સ્ટાર્ટ કરી દે છે? એ જ્યોર્જ નાઇટલીને. When she was thinking about her mismatch for Mr. Churchill, Mr. George Knightley again won her because somehow he got an idea about Churchill and Jane's affair, and he knows that if Emma makes his pair with Harriet again, she will hurt or face a rejection. At that time, Mr. Churchill secretly do his engagement ceremony with Jane, which surprised for everyone. On the other hand, Mrs. Churchill died because of the shock. So again, they both separated, and Jane decided to do her previous job of governess, and Churchill had decided to spend his time with Mr. Churchill, and he convinced him, and reunion took a place between them. Now Harriet starts liking George because of his gentle behavior with everyone. Emma's governess considered that George and Harriet's pair is good for them, but she disagreed with her immediately, as she likes Knightley but didn't know how to express her love in the front of him. On the other hand, Harriet's waiting for Knightley's marriage proposal. Now, Mr. Knightley proposed Emma, and she said yes immediately. She accepted his proposal, while Harriet also accepted the marriage proposal of Mr. Martin. So, happy ending. Now MCQs ની વાત કરીએ તો એમાં પબ્લિશ થયેલી છે ઇન 3 વોલ્યુમ્સ ઇન 1850. જોનરા નોવેલ ઓફ મેનર્સ. થીમ છે મેરેજ એન્ડ સોશિયો ઇકોનોમિકલ સ્ટેટસ. એની સેટિંગ છે સાઉથર્ન ઇંગ્લેન્ડ, અને એમાં જ્યાં રહે છે એ શહેરનું નામ છે હાઈબરી. મિસ્ટર નાઇટલીઝ સ્ટેટ મતલબ જ્યોર્જ નાઇટલી જ્યાં રહે છે એનું નામ છે ડોનવેલ એવે. અને ફર્સ્ટ વેડિંગ સેરેમનીથી નોવેલની શરૂઆત થાય છે, તો એ મેરેજ કયા બે કપલની વચ્ચે થાય છે તેનું નામ છે મિસ્ટર વેસ્ટન એન્ડ મિસ ટેલર. બટ જો ઓપ્શનની અંદર ધ વેસ્ટન્સ આપેલું હોય તો પણ એ કરેક્ટ છે. ઓકે, સો આઈ હોપ યુ લાઇક ધીસ વિડીયો ગાઈઝ. Thank you so much. Dhanyawad, and don't forget to download the PDF notes. The link will be shared into the description box below. May God bless you to all. Take care. Bye bye.